હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું કોઈપણ ચાટ કે બીજી કોઈપણ રેસિપીમાં યુઝ કરી શકાય એવી બે જાતની ચટપટી ચટણી, જેના વગર કોઈપણ ચાટ અધૂરો જ ગણાય છે. પરફેક્ટ મેઝરમેન્ટથી આજે આપણે ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ટેસ્ટી ચટણી બનાવીશું. એમ તો આ બંને ચટણી હવે કોઈપણ મોલ કે બેકરીમાં સરળતાથી મળી જાય છે. તેમ છતાં જો તમે એને ઘરે બનાવશો તો એકદમ હાઇજેનિક પણ રહે છે અને બજાર કરતાં ઓછા ખર્ચમાં પણ બની જાય છે. આ બંને ચટણીને એકવાર બનાવીને તમે પૂરા 3 મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નથી થતી. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ખજૂર આમલીની ચટણી બનાવીશું. એ માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલા સીડલેસ ખજૂર લઈ લીધા છે. ધ્યાન રાખવું કે આમાં એક પણ બીજ ના રહેવો જોઈએ, નહીં તો જ્યારે તમે એને બાદમાં મિક્સરમાં પીસશો તો મિક્સરની કટર પણ ખરાબ થઈ શકે છે. તો 200 ગ્રામ ખજૂર સામે 50 ગ્રામ મેં સીડલેસ આમલી લીધી છે. હવે એક વાસણમાં મેં થોડું પાણી લઈ લીધું છે. એમાં આપણે પહેલાં ખજૂર એડ કરી દઈએ, કારણ કે આપણે એને થોડા ધોઈ લેવાના છે. તો આ રીતે હળવા હાથે મસળતા રહીને ફટાફટ આપણે એને ધોઈ લઈશું. વધારે વાર આપણે એને પાણીમાં નથી રાખવાના. તો ખજૂરની બસ ઉપરની ગંદકી નીકળી જાય, બસ એટલું જ આપણે એને ધોઈશું. અને ખજૂર ધોવાઈ જાય પછી આપણે જે કુકરમાં એને બાફવાના છે એની અંદર જ આપણે પાણી નિતારીને એને લઈ લઈશું. જ્યારે પણ તમે ખજૂર કે આમલી કોઈપણ રેસિપીમાં યુઝ કરતા હોય તો ડાયરેક્ટ યુઝ ના કરવા. હળવા હાથે નળના પાણી નીચે થોડા ધોઈ લેવા પછી યુઝ કરવા. તો અહીંયા મારે આ સ્ટેપ તમને બતાવવાનું હતું એટલે મેં થોડું તપેલામાં પાણી લઈને ધોઈને બતાવ્યું છે. તો સેમ આ જ રીતે બીજું સાફ પાણી લઈને આપણે આમલીને પણ હળવા હાથે મસળીને ફટાફટ ધોઈ લઈશું. વધારે વાર આપણે આમલીને પણ પાણીમાં નથી રાખવાની, બસ ઉપરની ગંદકી નીકળી જાય એટલું જ ધોઈ લઈશું. એ પછી આપણે પાણી નિતારીને એને પણ કુકરમાં લઈ લઈએ. તો હવે આપણે આની અંદર 1 કપ એટલે કે 250 ml જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. કલર માટે એમાં આપણે 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે ચાટ મસાલો ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન તીખું લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી સંચળ ઉમેર્યું છે. સ્વાદ મુજબ આપણે થોડું મીઠું ઉમેરી દઈએ. હવે આપણે આટલી ક્વોન્ટિટીમાં 60 ગ્રામ જેટલો એમાં ગોળ ઉમેરવાનો છે. વધારે ગોળ પસંદ હોય તો વધારે પણ ઉમેરી શકાય છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર એક વખત મિક્સ કરી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ લગાવીને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું જ બાફી લેવાનું છે. 2 સીટીથી વધારે લગાવવાની જરૂર નહીં પડે. તો 2 સીટી પછી કુકરની જે વરાળ છે એની જાતે જ મેં નીકળવા દીધી હતી. એ પછી હું ઢાંકણ ખોલું છું. તો તમે જોઈ શકો છો કે ખજૂર અને આમલી બંને આપણા સરસ બફાઈ ગયા છે. તો હવે ટોટલી આપણે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમ આપણે નથી પીસવાનું. તો જ્યારે ટોટલી મિશ્રણ ઠંડુ થઈ જાય એ પછી આપણે એક મોટા જારમાં એને એડ કરી દઈશું. પીસવા પહેલાં પણ તમારે એકવાર એને ચેક કરી લેવાનું છે કે ખજૂર કે આમલીનો બીયો એમાં રહી ના ગયો હોય. હવે કુકરની અંદર જ આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીને જે મિશ્રણ રહી ગયું છે એને પણ આપણે મિક્સર જારમાં જ એડ કરી દઈએ. હવે એકદમ સ્મૂથ આપણે આને પીસી લેવાનું છે. તો અહીંયા જે પેનમાં ચટણી કૂક કરવાની છે એની ઉપર જ મેં મોટો ગરણો મૂકી દીધો છે. એમાં આપણે બધું જ મિશ્રણ ગાળી લેવાનું છે. તો મિક્સર જારમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરીને એને પણ આપણે પેનમાં જ એડ કરી દઈએ અને હવે સરસ આપણે એને ગાળી લેવાનું છે, જેથી કંઈ ના પીસાયું હોય એ ભાગ બધો ગરણીમાં જ રહી જાય. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આ મિશ્રણને મેં ગાળી લીધું છે. હવે આ પેન ઉઠાવીને આપણે સીધું ગેસ ઉપર મૂકી દઈશું અને આ ચટણીને આપણે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીને થોડી ગાળી થાય ત્યાં સુધી 5 થી 6 મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કરવાની છે. 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ખજૂર આમલીની ચટણી રેડી થઈ ગઈ છે. અત્યારે ગરમ છે એટલે કન્સિસ્ટન્સી થોડી તમને પતલી કે મીડિયમ લાગતી હશે, પણ એકદમ પરફેક્ટ એની કન્સિસ્ટન્સી છે. ઠંડી થાય પછી ઓટોમેટિક એની જાતે જે ગાળી થઈ જશે. હવે ગ્રીન ચટણી બનાવવા માટે એક મોટા મિક્સર જારમાં 50 ગ્રામ લીલા ધાણા થોડી પતલી દાંડી સાથે લીધા છે. સાથે જ 20-25 પુદીનાના પાન એડ કર્યા છે. 1/3 કપ જેટલા બેસન ગાંઠિયા ઉમેર્યા છે. 1 ચમચી જેટલું જીરું ઉમેર્યું છે. 1 ચમચી જેટલી એમાં આપણે ખાંડ ઉમેરવાની છે. 1.5 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા છોતરા કાઢીને એડ કરવાના છે. 2 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં દાળિયા ઉમેરીશું. 6 થી 7 ટુકડા આપણે કેપ્સિકમના ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો, 7 થી 8 લસણની કળી અને 3 તીખા લીલા મરચાં ઉમેરીશું. હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ નીચવવાનો છે. આ રીતે લીંબુનો રસ નીચવવાથી ચટણી આપણી કાળી પણ નહીં પડે અને એનો સ્વાદ પણ સરસ આવશે. હવે સ્વાદ મુજબ થોડું એમાં મીઠું ઉમેરીશું અને ઠંડુ પાણી એડ કરીને બધું આપણે પીસી લેવાનું છે.
તો અહીંયા મેં 1/4 કપ જેટલું ઠંડુ પાણી એડ કરીને ચટણીને પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કલર પણ એનો એકદમ સરસ ગ્રીન આવ્યો છે. તો હવે આ બંને ચટણીને આપણે બાઉલમાં સર્વ કરી લઈએ. આ બંને ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ ચાટ કે કોઈ પણ રેસીપીમાં યુઝ કરવાની હોય તો જેટલી જોઈએ એટલી ક્વોન્ટિટીમાં કાઢીને ફરીથી કન્ટેનર તમારે ફ્રીજમાં મૂકી દેવાનો છે. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવું કે ખજૂર આમલીની ચટણી ટોટલી ઠંડી થઈ જાય પછી જ સ્ટોર કરવી. બજારથી એકદમ ઓછા ખર્ચમાં બંને ચટણી આપણી ટેસ્ટી ઘરે જ રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ ચટણીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.